નમસ્કાર મિત્રો, જેકે એજ્યુકેશન ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જે પહેલાના વિડીયો પ્રમાણેની આખી સિરીઝ બનાવી છે, વૈદિક મેથ્સની આખી સિરીઝ બનાવેલી છે મિત્રો. એમાં તમને મલ્ટિપ્લિકેશન્સની ટ્રીક શીખવાડવાનો છું, ડિવાઇડની એટલે કે ભાગાકારની ટ્રીક શીખવાડવાનો છું, બંને રીતના. અહીંયા જે તમને સ્ક્રીન પર દેખાય છે એ રીતના, અને હું બોર્ડ પર પણ ખુદ આવીને એ તમને ટ્રીક એ રીતના પણ મેં વિડીયો શૂટ કરેલા છે. તો તમને જે ઇઝી પડે, તમને સરસ રીતના આવડે એવો મારો પ્રયત્ન છે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મિત્રોને પણ કહેજો કે ભાઈ લાઈક કરે અને સબસ્ક્રાઈબ કરે. ચલો આપણે મલ્ટિપ્લિકેશન્સ એટલે કે ગુણાકારની 4/3 ડિજિટ નંબર્સનો ઇઝી ટ્રીક મિત્રો. આ જે દાખલા હું તમને શીખવાડું છું એ એક્ઝામ્પલ પૂરતા શીખવાડું છું, ઉદાહરણ તરીકે. એટલે એકદમ તમને સમજાય એ રીતના સ્લોલી બધું બોલું છું અને એક્સપ્લેન કરું છું. તમારે આની સેમ આ મેથડથી વધુ સમ્સ કરવાના હશે, જેથી કરીને પ્રેક્ટિસના અનુસંધાને તમને એ સ્પીડ પણ આવી જાય. સૌથી પહેલો દાખલો લઈએ, 9625 ગુણ્યા 466. તો આપણી જે એકમનો અંક લેવાની રીત છે એ પ્રમાણે જોઈએ તો પહેલા એકમનો અંક 6 નો વારો આવશે 5 સાથે. તો 6 પંચા 30, એટલે આગળ 5 ની આગળ કોઈ રકમ નથી, એટલે જવાબમાં સીધો 0 જશે. ત્યાર પછી 6 નો વારો આવશે 2 સાથે, 6 દુ 12. હવે 2 ની આગળ 5 હશે, તેથી આપણે બે વસ્તુ પ્લસ કરવી પડશે. તો 6 નો વારો 2 સાથે એટલે 6 દુ 12 પ્લસ 5 નો વારો 6 સાથે, તો 6 પંચા 30. તો એ બંનેને પ્લસ કરતા અને ઉપરના 3 એડ કરતા 30 અને 12 42 પ્લસ 3 45. 45 માં 5 આપણે જવાબમાં મૂકતા અને 4 કેરી ઓન. ત્યાર પછી 6 આગળ ગયા, 6 જાય છે 36 અને ઉપરના 6 છે એ હજી એનાથી આગળ ગયા, 6 દુ 12. ઓકે, અને હજી એક હવે આવશે 4, કારણ કે આગળ નવરાજ બેઠા છે. તો 4 નો વારો 5 સાથે, 4 પંચા 20, 3 રકમ આવી એક સાથે. ઓકે, એ ત્રણેયનો સરવાળો અને પ્લસ ઉપરની વધી એડ કરવાની છે, એટલે 36 12 48 પ્લસ 20 68 અને 4 72. તો 72 માં 2 ઉપર આવશે અને 7 નીચે આપણે વધી લઈશું. હવે પાછું 6 આગળ વધ્યા, 6 9 સાથે જશે. ત્યાર પછી ઉપરના 6 છે એ થોડાક આગળ વધ્યા એટલે એ 6 સાથે આવશે, અને નીચેના 4 એ આગળ વધીને 2 સાથે આવશે. 6 નવા 54, બીજા 6 છે 36 અને 4 નો વારો 2 સાથે, 4 દુ 8. એટલે ત્રણેયનો સરવાળો કરતા અને પ્લસ એમાં 7 ઉમેરતા 105 જવાબ આવશે. તો આપણે ખાલી 5 જ જવાબમાં મૂકવાના છે, 10 નીચે વધી તરીકે લઈ લેવાના છે. હવે જુઓ, 6 નો વારો પૂરો થઈ ગયો છે, પહેલા 6 નો. હવે જો આગળ બીજા 6 અને 4 નો વારો. તો 6 નો વારો 9 સાથે અને 4 નો વારો 6 સાથે, 6 નવા 54 અને 4 6 24, એટલે 54 24 અને પ્લસ ઉપરના 10. તો ટોટલ થયા 88, એટલે એકમનો અંક 8 ઉપર અને દશમનો અંક 8 નીચે કેરી ઓન થશે. આપણી પાસે બધું પૂરું થઈ ગયું, ખાલી હવે એક 4 નો વારો 9 સાથે રહ્યો. તો 4 નવા 36 અને પ્લસ ઉપરના જે વધી છે 8 એ ઉમેરી દો 44. તો 44 ડાયરેક્ટ જવાબમાં છે મિત્ર. ઇઝી દાખલો. જો તમે 1 કે 2 કે 3 વખત આની આ જ વસ્તુ ટ્રાય કરશો એટલે તમને ઇઝીલી આવડી જશે. ચલો આપણે બીજો સમ્સ જોઈએ. 4855 ગુણ્યા 362. તો એકમનો અંક
362 માં 2 છે અને અહીંયા 4855 માં 5 છે. આપણે શરૂઆત 2 થી કરીએ તો 2 પંચા 10 એટલે 10 0 સીધો જવાબમાં જશે, 1 કેરી ઓન. ત્યાર પછી 2 આગળ ગયા, 2 નો વારો 5 સાથે, પછી બીજો અંક 6 નો વારો આવશે 5 સાથે, 2 પંચા 10, 6 પહેલો અંક 6 પંચા 30 અને 1 જવાબમાં પ્લસ થશે એટલે 30 ને 10 40 ને 1 41, 41 માં એકમનો અંક 1 જવાબમાં અને 4 નીચે પ્લસ થશે. ત્યાર પછી 2 પાછા આગળ ગયા 8 સાથે અને ઉપરના 6 આગળ ગયા 5 સાથે. તો હજી એક આપણે સંખ્યા સાથે કરી શકશું તો 3 નો વારો 5 સાથે. તો 2 અઠ્ઠા 16, 6 પંચા 30 અને 3 પંચા 15 અને ઉપરના 4 એટલે ટોટલ થયું 65. 65 માં 5 એકમનો અંક 5 જવાબમાં અને 6 નીચે કેરી ઓન. ત્યાર પછી 2 સૌથી છેલ્લી રકમ 2 ચોકું 8, 6 થોડાક આગળ વધ્યા તો 6 નો વારો 8 સાથે અને 3 પાછા થોડાક આગળ વધ્યા તો 5 સાથે. તો 6 અઠ્ઠા 48, 3 પંચા 15 ને ઉપરથી ઉતાર્યા 6. બધાનું ટોટલ થશે 77. એમાં એક 7 જવાબમાં અને બીજા 7 નીચે. ત્યાર પછી 2 નો વારો પૂરો થઈ ગયો. તમે ઉપરથી જુઓ 2 પંચા 10, 2 પંચા 10, 2 અઠ્ઠા 16 અને 2 ચોક 8. 2 નો વારો પૂરો, 6 નો વારો 3 સાથે, 6 પંચા 6 અઠ્ઠા અને 6 ચોક 24. હવે એ આપણે લીધા અને 3 નો વારો હજી 2 વખત આવ્યો છે ત્રીજા ડિજિટ સાથે એટલે 3 અઠ્ઠા 24 અને ઉપરના 7. તો એનો ટોટલ થયો 55, 5 જવાબમાં અને નીચે એક 5 વધી તરીકે. હવે જે 362 માં 6 નો વારો પણ 4 ડિજિટ સાથે આવી ગયો છે. હવે રો વારો 3 નો એ એક ડિજિટ એટલે કે 4 સાથે બાકી છે. તો 3 ચોક 12 અને પ્લસ 5 17 સીધા જવાબમાં. એકદમ ઈઝી મેથડ છે મિત્રો. આ જે ટ્રીક છે એ બધી જ કોમ્પિટિટિવ એક્ઝામમાં, એ યુપીએસસી હોય જીપીએસસી હોય એમાં બધામાં આ ટ્રીક જ આવવાની છે. એટલે એકદમ સારી રીતના તમે શીખી લેજો. ચલો હજી એક દાખલો આપણે જોઈએ. 8359 અને ગુણ્યા 463. એકમનો અંક 3, 3 ને 9 સાથે ગુણતા 3 નવા 27, 27 માં 7 સીધા જવાબમાં અને 2 કેરી ઓન. ત્યાર પછી 3 આગળ ગયા 3 5 સાથે તો 6 પાછા આવશે, 6 નવા 54 અને ઉપરથી ઉતાર્યા 2. તો 54 પ્લસ 15 પ્લસ 2 એટલે 71, 71 માં 1 જવાબમાં અને 7 નીચે કેરી ઓન એટલે કે વધી તરીકે રહેશે. ત્યાર પછી 3 પાછા આગળ ગયા એટલે 3 તેરી 9, 6 આગળ ગયા એટલે 6 પંચા 30 અને 4 નો વારો 9 સાથે, 4 નવા 36, 36 30, 67 પ્લસ 9 અને પ્લસ 7 એટલે 82, 82. તો 2 ઉપર ગયા અને 8 નીચે. હવે 3 નો વારો છેલ્લી રકમ સાથે, 3 અઠ્ઠા 24, 6 એનથી આગળની એટલે 6 તેરી 18 અને 4 એનથી આગળની એટલે 4 પંચા 20 અને ઉપરથી ઉતાર્યા 8. તો ટોટલ થયું 70, 70 માં 0 જવાબમાં 7 નીચે કેરી ઓન. હવે 3 નો વારો બધા સાથે આવી ગયો છે, 9, 5, 3 અને 8. 6 નો વારો 9, 5 અને 3 સાથે આવ્યો છે એટલે 6 નો વારો 8 સાથે અને 4 નો વારો 3 સાથે. 6 અઠ્ઠા 48 અને 4 તેરી 12, 48 ને 12 60 અને ઉપરથી ઉતાર્યા 7. તો 67 થયા, 7 ઉપર જવાબમાં અને 6 નીચે કેરી ઓન. હવે ખાલી વારો રહ્યો બાકી 4 નો, 4 અઠ્ઠા 32 અને પ્લસ 6 એટલે 38 સીધા જવાબમાં. એકદમ મિત્રો ઈઝી ટ્રીક છે, તમે ઈઝીલી કરી શકશો. એટલે ખાસ થોડાક સમ્સની પ્રેક્ટિસ કરો 4/3 તો તમને ઈઝીલી ટ્રીક આવડી જાય. થેન્ક યુ મિત્રો.